સ્વાગત છે તમારું અમારી ચેનલ મોમ એન્ડ ડોટર કુક્સમાં। આજે આપણે બનાવીશું સૂકા ચણામાંથી સૂપ। સૂકા ચણાનો સૂપ તમે બનાવીને એકવાર ચોક્કસ ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે અને શિયાળામાં ઠંડી હોય ત્યારે આ સૂપ પીવાની ખૂબ જ મજા આવે છે। અને જો તમારી પાસે પલાળેલા ચણા હશે તો આ સૂપ એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ હેલ્ધી પણ છે, તો તમને વારે વારે બનાવીને પીવાનું મન થશે। તો ચાલો આજે ફટાફટ બનાવી લઈએ આપણે સૂકા લાલ ચણાનો સૂપ। નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકોનને જરૂર દબાવો। તો સૌપ્રથમ આપણને ચણાનું સૂપ બનાવવા માટે ચણાની જરૂર પડશે। તો અહીંયા મેં અડધો કપ જેટલા ચણાને 6 થી 7 કલાક માટે પલાળીને રાખી મૂક્યા હતા। તો આપણા ચણા સરસ એવા પલળી ગયા છે અને હવે આપણે જે પલાળેલું પાણી છે એને દૂર કરી દઈશું અને ચણાને આપણે એકવાર ધોઈ લઈશું। પછી આ ચણાને આપણે કુકરમાં બાફવાના છે। તો આ ચણા મેં ધોઈ લીધા છે અને હવે આપણે એને કુકરમાં લઈ લઈશું। આપણે ચણા કુકરમાં ઉમેરી દીધા છે। હવે આપણે એમાં 2 થી 3 કપ જેટલું પાણી ઉમેરીશું અને આ ચણાને આપણે બાફવાના છે। હવે આપણે એમાં થોડુંક જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, બહુ વધારે મીઠું નથી ઉમેરવાનું। અને આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને અને મીડિયમ ફ્લેમ પર 6 થી 7 વિસલ કરી લેવાની છે, એટલે આપણે ચણા સરસ એવા બફાઈ જાય। આપણે ચણા બાફતી વખતે કોઈ સોડાનો કેવો ઉપયોગ નથી કરવાનો। તો તમે જોઈ શકો છો 6 થી 7 સીટીમાં આપણા ચણા સરસ એવા બફાઈ ગયા છે। આવી રીતે હાથથી મેશ કરી તો ચણા સરસ એવા મેશ થઈ ગયા છે। હવે આપણે એક મેશરની મદદથી આપણે ચણાને અધકચરા કરી લેવાના છે। આપણે ચણાને થોડા થોડા અધકચરા કરી લેવાના છે, એટલે આપણું સૂપ એકદમ સરસ લાગે અને ટેસ્ટી પણ લાગે। તો આપણે ચણાને મેશ કરી લીધા છે। હવે આપણે વઘારની તૈયારી કરીશું। તો હવે આપણે એક પેન મૂક્યું છે ગેસ પર। ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે। તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધીથી પણ ઓછું એવું ચમચી જીરું લેવાનું છે। જીરું થઈ જાય એટલે આપણે એમાં થોડાક લીમડાના પાન ઉમેરી દઈશું। લીમડાના પાન નાખવાથી આ સૂપમાં એક બહુ સરસ સ્વાદ આવે છે, એટલે તમે લીમડાના પાન ચોક્કસ ઉમેરજો જ્યારે પણ સૂપ બનાવો ત્યારે। લીમડાના પાન થોડા થઈ જાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ ઉમેરવાની છે। એને આપણે સાંતળી લેવાની છે, એની કચાશ દૂર થાય ત્યાં સુધી 1-8 મિનિટ માટે। તો આદુ અને લસણ પણ સંતળાઈ ગયું છે। હવે આપણે એમાં એકદમ થોડુંક એવું લાલ મરચું ઉમેરીશું। બહુ લાલ મરચું વધારે નથી ઉમેરવાનું। આ સૂપ આપણે એકદમ તીખો નથી કરવાનો, માઇલ્ડ ટેસ્ટનો જ કરવાનો છે, એટલે આપણે મરચું એકદમ ઓછું ઉમેરીશું। મરચાંને પણ આપણે સાંતળી લેવાનું છે, દાજી ન જાય એ પ્રમાણે ગેસ ધીમો જ રાખવાનો છે। હવે આપણે અહીંયા 1 ટામેટાની પ્યુરી કરી લીધી છે, અંદર ઉમેરી દઈશું। એને પણ આપણે સાંતળી લેવાની છે। ટામેટાની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે। 2 થી 3 મિનિટમાં ટામેટા પણ સંતળાઈ જશે। હવે આપણે એમાં થોડુંક મીઠું ઉમેરી દઈએ। આપણે પહેલાં પણ ચણામાં મીઠું ઉમેર્યું હતું। મીઠું ઉમેરવાથી ટામેટા જલ્દી ચડી જશે। તો તમે જોઈ શકો છો ટામેટા પણ એકદમ સરસ ચડી ગયા છે, કલર પણ બદલાઈ ગયો છે, આપણું તેલ પણ ઉપર આવી ગયું છે। હવે આપણે એમાં ચણા ઉમેરી દેવાના છે જે મેશ કરીને રાખ્યા હતા એ। તો અહીંયા મેં બધા ચણા ઉમેરી દીધા છે અને પછી આપણે એમાં થોડું પાણી ઉમેરીશું। તમારે સૂપ જેટલો જાડો કે પતલો જોઈતો હોય એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો। તો હવે આપણે એમાં પાછો અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈએ અને આ સૂપને આપણે 5 થી 6 મિનિટ માટે મીડિયમ ગેસ પર ઉકાળી લેવાનો છે। આટલા સૂપમાંથી તમે 2 જણ સૂપ પી શકો છો। હવે આપણે એમાં થોડો ગોળ ઉમેરીશું, 1 ચમચી જેટલો। પછી આપણે એમાં છેલ્લા લીંબુનો રસ ઉમેર્યો છે। તમારે જો આંબલીનો પલ્પ ઉમેરવો હોય તો તમે એ પણ ઉમેરી શકો છો। તો 5 થી 6 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। હવે આપણે લીંબુનો રસ ઉમેરી દઈએ અને આ સ્ટેજ પર તમારે ચેક કરી લેવાનું કે એમાં કંઈ ઓછું હોય તો તમે ઉમેરી શકો છો, મીઠું કે લીંબુ કંઈ પણ। તો આપણો સૂપ બનીને તૈયાર થઈ ગયો છે। જો તમારે એમાં કોર્નફ્લોર ઉમેરવો હોય તો તમે એ પણ 1 ચમચી જેટલો ઉમેરી શકો છો, પણ કોર્નફ્લોર વગર પણ આ સૂપ એકદમ સરસ એવો ઘાટો થઈ જાય છે અને પીવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ છે। હવે આપણે ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી દઈએ। તો આપણો આ ગરમા ગરમ કાળા ચણાનો સૂપ બનીને તૈયાર થઈ ગયો છે। જો તમે ક્યારેય આવી રીતના સૂપ ન બનાવ્યો હોય તો એકવાર ચોક્કસ બનાવીને ટ્રાય કરજો। શિયાળામાં ઠંડી હોય ત્યારે તમે આ સૂપ પીવાની ખૂબ જ મજા આવે છે। આ સૂપ હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે, તો તમે એકવાર ચોક્કસ બનાવીને ટ્રાય કરજો। અને જો તમે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એકવાર ચોક્કસ કરી દેજો અને તમને અમારા બધી રેસીપી કેવી લાગે છે એ ચોક્કસ જણાવજો। થેન્ક યુ ફોર વોચિંગ। આવજો।